અમારી ચેનલ ઓલ રેસીપી એન્ડ ગુજરાતી રસોઈ શોમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવશું ગુજરાતી કઢી। તો ચાલો જોઈ લઈએ કઢી બનાવવા માટેની સામગ્રી। આપણે અહીં લીધું છે તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્રના પાન, લીલા સમારેલા મરચાં, ઝીણી સમારેલી કોથમરી, લાલ મરચું, લીમડો અને આદુના 2 ટુકડા લીધા છે, થોડો ગરમ મસાલો લીધો છે અને થોડો ગોળ લીધો છે અને રેગ્યુલર મસાલા। एक बाउल में चना नो लोट लीधो छे અને અડધી તપેલી ખાટી છાશ લીધી છે। હવે આપણે છાશમાં ચણાનો લોટ એડ કરી દઈશું। ત્યારબાદ તેને સરખું હલાવીને મિક્સ કરી લઈએ। હવે છાશમાં આપણે ચણાનો લોટ નાખીને આપણે સરખી રીતે મિક્સ કરી લીધો છે। હવે આપણું મિશ્રણ બરાબર તૈયાર થઈ ગયું છે। હવે આપણે એમાં એડ કરીશું આપણા રેગ્યુલર મસાલા જેમ કે લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર। હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈએ। હવે આપણું મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે ગેસ ઓન કરીને એક તપેલીમાં તેલ ગરમ થવા માટે મૂકશું। આપણે અહીં 2 પાવડા જેટલું તેલ લીધું છે। હવે તેલ ગરમ થયા પછી આપણે કઢીને વઘારશું। આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે। હવે આપણે થોડા રાઈના દાણા એડ કરીશું। રાઈ ફૂટવા લાગે પછી તેમાં જીરું એડ કરીશું, હિંગ નાખીશું, લાલ મરચું નાખીશું, થોડા લીમડાના પાન નાખીશું, બાદિયા, તમાલપત્ર, તજ અને લવિંગ એડ કરી દઈશું। મસાલા એડ થઈ ગયા છે। હવે તેને સરખું મિક્સ કરી હલાવી લેશું। હવે સમારેલ મરચું એડ કરીશું। તેને સરખી રીતે મિક્સ કરી લઈએ। હવે તેમાં આદુ ખમણીને નાખી દઈશું। તમે જેટલું આદુ જોઈએ એટલું તમે નાખી શકો છો। સરખું ગાળીને આપણું મિશ્રણ એડ કરી દઈશું। હવે આપણી કઢીને થોડી વાર પાકવા દઈએ। હવે આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું, ત્યારબાદ ગોળ એડ કરીશું, થોડી ધાણા ભાજી એડ કરીશું, તેને સરખી રીતે હલાવી લઈએ। હવે આપણે તેને ધીમે તાપે પાકવા દઈશું। જો તમારે પાતળી કઢી જોઈતી હોય તો તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો। હવે આપણી કઢી બરાબર ઉકળીને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે તેને સર્વ કરીશું। આપણી કઢી હવે સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે। આપણે કઢીને
બાજરાના રોટલા કે ખીચડી સાથે પણ સર્વ કરી શકીએ છીએ. જો તમને આ ગુજરાતી કઢીની રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.